તો આ તરફ બનાસકાંઠામાં આશા વર્કર બહેનોએ પોતાની પડતર માંગને લઈ કલેક્ટર કચેરીએ સૂત્રોચ્યાર કરી ધરણા કર્યા હતા. બનાસકાંઠામાં છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો આંદોલન કરી રહ્યા છે. આશા બહેનોનું કહેવું છે કે સરકારી કામકાજ બહેનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. બાળમરણ હોય કે રસીકરણ હોય, તમામ કામ બહેનો દ્વારા કરવામાં આવે છે, પરંતુ અમને કોઈ વધારો આપવામાં આવતો નથી. સરકાર કેટલાય સમયથી વાયદાઓ કરે છે, પરંતુ અમને પૂરતું વળતર મળતું નથી. અમને પૂરતું વળતર આપવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અગાઉ પણ આશા બહેનોએ રેલી યોજી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ માંગને લઈ કોઈ જ ઉકેલ ન આવતા ફરી આજે આશા બહેનોએ ધરણા યોજ્યા હતા. દસ 50% વધારો અમારો આજ 10 મહિનાથી રોકાઈ ગયો છે. લાખ લાખ પગાર હોય છે, એમને ગ્રાન્ટ હોય છે, અને અમારી આશા બહેનોને 2500 પગાર હોય, 50% વધારો હોય. આજ આ માર્ચ મહિનો આવે તો 12 મહિના પૂરા થાય તો અમારી વખતે ગ્રાન્ટ નથી આવતી. માતા મરણ, બાળ મરણ, આ બધું કામ કરી પોલીએ અમે બધું નાબૂદ કર્યું. કોરોનામાં અમે આશા બહેન અમારા જીવની નથી પડી. રસ્તામાં રખડા દર 10-10 સભ્યો હોય, એમાં કઈ રસી બાકી કેના રહી જશે? તો અમે રસીકરણ પૂરા કરાયા તો રસીકરણમાં કોઈ માનવ વેતન મળ્યું નથી. અને આ મહેરબાની કરીને અમે જો આ ગ્રાન્ટ અમારી 50% વધારો આવશે તો ના કે અમે આશા બહેનો ભૂખ હડતાલ ઉપર ઉતરી જાય. અમારી મુખ્ય માંગણી તો એ છે હાલમાં કે આજ તમામ આશાઓ, તમામ જિલ્લાઓની આ તમામ આશાઓ ભેગી થઈ છે અને અમારી કે 50% જે ટોપઅપ વધારો બાકી છે, અને એ ઉપરાંત કે જે કોરોના વોરિયર્સ તરીકે અમે કામગીરી કરેલ છે અને અમારું ચૂકવણું આજ દિન સુધી થયું નથી. એફએડબ્લ્યુ અને એમપીએડબ્લ્યુ નું ચૂકવણું થઈ ગયું છે. સાચી રીતે કોરોના કાળ દરમિયાન જે અમે લાભાર્થીઓને ઘર ઘર ફરી અને વેક્સિન સ્થળ સુધી લાવ્યા છીએ, છતાં પણ અમારું ચૂકવણું આજ દિન સુધી થયું નથી. તો અમારી રજૂઆત છે કે અમારું ચૂકવણું તાત્કાલિક. આજે અમે બનાસકાંઠા જિલ્લાના આશા વર્કર બહેનો, અગાઉ અમે 29-1 થી કામગીરીથી અગાડીને હડતાલ કરી રહ્યા છે. હજુ સુધી ઘણા ઘણા તાલુકામાં જ અમને વેતન વધારો ચૂકવાયો છે. હજુ બનાસકાંઠાના 6-7 જેટલા તાલુકામાં હજુ વેતન ચૂકવાયું નથી. એ માટે આજથી અમે આ ચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરીએ છીએ. કારણ કે વારંવારની રજૂઆતો છતાંય અહીંયા ગોકળગાયની પદ્ધતિથી કામગીરી થતી હોય એવું લાગે છે. સરકાર વહીવટીતંત્રમાં હજુ આશા વર્કર બહેનોની માંગણીઓને મુદ્દે ગંભીરતા લીધી નથી. આરોગ્ય વિભાગ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ શકે છે, પરંતુ આશા વર્કર બહેનોના વેતન વધારા એમને ચૂકવી શકતા નથી. આ માટે અમે આજથી ભૂખ હડતાલ પર બેસીએ છીએ.